તો દેવ્યાનીસ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું વાડીઓમાં પ્રોગ્રામમાં કરવામાં આવતી એક વાનગી જેનું નામ છે શાક ભાત। આ રેસીપી પહેલાં તમે બહુ ઓછી વાર બનાવી હશે। ખરેખર આ વાનગી ખૂબ જ ટેસ્ટી બને છે અને વરસાદ પડતો હોય ત્યારે આ ગરમા ગરમ શાક ભાત ખાવાની ખૂબ જ મજા આવે છે અને આ એક હેલ્ધી રેસીપી છે। તો ચાલો આપણે એકદમ સરળતાથી બની જાય તેવી ટેસ્ટી શાક ભાતની રેસીપી બનાવવાનું શરૂ કરીએ। સૌપ્રથમ શાક ભાત બનાવવા માટે અહીં મેં પહેલાં બધા જ શાકભાજી કાપીને તૈયાર કરી લીધા છે। અહીં શાકભાજીમાં મેં 2 મોટા બટેટાને ઝીણા સમારી લીધા છે, 2 મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી કાપીને લીધી છે, સાથે અહીં મેં ઝીણી કાપેલી કોબી, 1 નંગ ઝીણું કાપેલું રીંગણું, 1 ઝીણું કાપેલું મરચું અને 1 મોટી સાઇઝનું ઝીણું કાપેલું ટમેટું અહીં મેં લીધું છે। હવે આપણે ગેસ પર એક મોટું લોયું મૂકીશું અને તેમાં 2 થી 3 પાવડા તેલ ગરમ કરવા મૂકીશું। તેલ ગરમ થાય એટલે તેમાં 1 ચમચી આખું જીરું ઉમેરીશું, સાથે ચપટી હિંગ, 1 તમાલપાન, 1 સૂકું લાલ મરચું અને તજ લવિંગ ઉમેરીશું અને હવે તેમાં ઝીણી કાપેલી ડુંગળી ઉમેરી દઈશું અને ડુંગળીને થોડી સાંતળી લઈશું અને હવે બાકીના બધા જ શાકભાજીને લોયામાં ઉમેરી દઈશું। ટમેટાં આપણે નહીં ઉમેરીએ। શાકભાજી થોડું સતળાઈ જાય એટલે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને 1 ચમચી હળદર પાવડર ઉમેરીશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું અને 2 ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું અને તેમાં 1 વાટકી પાણીથી સાફ કરેલા ખીચડિયા ચોખા ઉમેરીશું અને સરસ રીતે મિક્સ કરી 3 થી 4 ગ્લાસ પાણી ઉમેરીશું અને હવે ચોખા ચડે ત્યાં સુધી આપણે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર ચડવા દઈશું। અહીં આપણે પાણીને સાવ બળી નથી જવા દેવાનું, થોડું પાણી આપણે રહેવા દઈશું। આ રીતનું શાકભાજી અને ભાત ચડી જાય અને થોડું પાણી રહે પછી આપણે 1 ઝીણું સમારેલું ટામેટું ઉમેરીશું। આ સ્ટેજ પર જ આપણે ટમેટાને ઉમેરવાનું છે અને હવે 2 થી 3 મિનિટ ચડવા દઈ ગેસની ફ્લેમને બંધ કરી દઈશું। આ રીતની કન્સિસ્ટન્સીવાળા શાક ભાત આપણે બનાવવાના છે। આ શાક ભાતનો ટેસ્ટ થોડો વેજીટેબલ મેગી જેવો આવે છે। વરસાદમાં અને ઠંડીમાં આ રેસીપીના વાડીઓમાં પ્રોગ્રામ કરવામાં આવે છે। તો રેડી છે આપણા શાક ભાત। તો તેને હવે એક સર્વિંગ ડિશમાં કાઢી લઈએ। આ શાક ભાતને શેકેલા ભૂંગળા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે। તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે રેસીપી ઘરે એકવાર જરૂર ટ્રાય કરજો અને તમને મારી આ શાક ભાતની રેસીપી પસંદ આવી હોય અને આવી નવી રેસીપી જોવી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। થેન્ક્સ ફોર વોચિંગ।